उदाहरण आप बटेका शाक हो तपेलू भरी तो आख तपेलू भरी थी जाए ना नहीं पेट में दुखाव थे उल्टीओ थी जाए तो एक साथ तपेलू भरी खात धीमे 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 खावा मजा कई अलग से। तो आज आप अपना पाठ नंबर पहला पाक उत्पादन व्यवस्थापन अंदर आ गया छे। अपना पांचवा पॉइंट अंदर के नींदण थी रक्षण बराबर। आनी पहला आपणे वात करी थी भूमि तैयार करवी रोपणी करवी पछी खेतर शुं खातर अने ई पछी आपणे वात करी थी सिंचाई। ભૂમિને તૈયાર કરવામાં હળની એ બધી વસ્તુની જરૂર પડે। ભૂમિને તૈયાર કરી એટલે કે પોચી કરવી ખેડવી આ બધી વસ્તુ, પછી રોપણી એટલે કે બીજ વાવવા, બીજની સારી એવી ગુણવત્તા ચકાસવી હોય તો કે પાણીવાળો જે ટેસ્ટ આપણે કર્યું હતું જે પરીક્ષણ કર્યું હતું એ કરો તો તમને શું બીજની સારી એવી ગુણવત્તા ઉપર ખબર પડે કે બીજની સારી ગુણવત્તા શું છે। ત્રીજી વાત આપણે કહી દીધી ખાતરની, બે પ્રકારના ખાતર આવે કુદરતી ખાતર કૃત્રિમ ખાતર બરાબર। બે પ્રકારના ખાતરમાંથી કોઈ પણ ખાતરનો તમે ઉપયોગ કરી તો પણ સામાન્ય રીતે કુદરતી ખાતર વધારે સારું, કેમ કે કૃત્રિમ ખાતર આગળ જઈને તમારી જમીનની ફળદ્રુપતા શું કરે ઘટાડી દે। એ પછી આપણે વાત કરી સિંચાઈની, તો સિંચાઈની અંદર બે પ્રકારની રીતો હતી, એક હતી પરંપરાગત અને એક હતી આધુનિક। આધુનિકની અંદર આપણે બે રીત જોઈ, એક ફુવારા પદ્ધતિ એક સિંચાઈ ટપક સિંચાઈ પદ્ધતિ। ફુવારા પદ્ધતિમાં શું હોય તો કે એક મેઇન પાઇપ હોય એની સાથે નાની નાની પાઇપો લગાવેલી હોય અને નાની પાઇપના બીજા છેડા ઉપર નોઝલો ફિટ કરેલી હોય, પાણી એક પ્રવાહ સાથે આવે અને નોઝલો સાથે શું થાય ભટકાય અને ફુવારો થાય અને એવું લાગે જાણે કે વરસાદ ચાલુ છે। જ્યારે ટપક સિંચાઈ પદ્ધતિની અંદર શું હોય તો કે પાણીની જે પાઇપો હોય એ આખા ખેતરની અંદર શું હોય રીતે વિછાઈ દીધેલી હોય અને એની અંદરથી ટીપે ટીપે પાણી જે છે જમીનના મૂળ સુધી પહોંચાડવામાં આવે બરાબર, તો એની અંદર પાણીનો બગાડ શું થાય થોડોક ઓછો થાય। તો આટલું બધું કરી બરાબર, આટલી બધી વસ્તુ આપણે આપણા પાકની અંદર કરી હોય પછી અચાનક પાકની બાજુમાંથી નાનો એવડો ઘાસ ઉગી જાય તો આપણો કેવો મગજ છે જાય ને જાય કેમ ન જાય। એક તો મહેનત આપણે એટલી કરતા હોય એમાં જોતું હોય આપણે ટમેટું અને નીકળે ઘાસ ચાલે બરાબર, તો આ જે ઘાસ હોય જે બિન ઉપયોગી જે વનસ્પતિ ઉગી નીકળે જે ઘાસ ઉગી નીકળે એને કહેવાય નિંદણ। શું કહેવાય નિંદણ? પાકની આજુબાજુ બિન ઉપયોગી ઉગી નીકળતા ઘાસ નિંદણ કહે છે। શું કહે? નિંદણ કહેવાય બરોબર। હવે નિંદણ શું કરે? આપણને એમ થાય છે ઘાસ કીધું ઘાસ શું કરી લેવાનું, ઘાસ થી કોને શું વાંધો હોય? તો કે જે તમારું જે બાજુમાં જે નાનું એવડું છોટું એવું ઘાસ હોય ને એ ઘાસ તમારો જે આ પાક કર્યો ને એ પાકની હારે સ્પર્ધા કરે, શેની સ્પર્ધા કરે? તો કે જમીનની અંદરથી પોષક દ્રવ્ય લેવાય। વિચારો કે આ એક જમીન છે આની ઉપર તમારો પાક ઉગે ઉગી નીકળો બરાબર, આ તમારો પાક છે આવો કઈક આવો શું હોય તો કઈક હોય આવો બરાબર આવો એક પાક અને અહીંયાથી ઘાસ ઉગ્યું શું ઉગ્યું ઘાસ બરાબર। હવે આ તમારા પાકના મૂળિયા હશે બરાબર અને આ શું હોય છે ઘાસના મૂળિયા હશે બરાબર। મતલબ તમારા જે પાક માટે પોષક દ્રવ્યો જે તમે ખાતર સ્વરૂપે જમીનની અંદર નાખ્યા હતા જે તમારા પાકને પોષક દ્રવ્યો જમીનમાંથી લેવાના હતા એ પોષક દ્રવ્યો હવે કોણ લઈ લેશે? તો કે ઘાસ લઈ લેશે। ઘાસ શરીર નહીં તમારી વનસ્પતિની સાથે પોષક દ્રવ્યો લેવા માટે સ્પર્ધા કરશે। શું કરશે? સ્પર્ધા। અને સ્પર્ધા કરશે ને એટલે તમારી વનસ્પતિને પૂરતા પ્રમાણમાં પોષક દ્રવ્યો નહીં મળે અને છેલ્લે તમારી વનસ્પતિ કેવી થઈ જાય? પોલિયો બરાબર। એટલે આ ઘાસને અહીંયાથી ઉખાડી નાખી દેવાનું હોય, શું કરવાનું હોય? ઉખાડી નાખી દેવાનું હોય એને કહેવાય નિંદણ દૂર કરવું। શું કહેવાય એને? નિંદણ દૂર કરવું, જે ઘાસને કાપવાની જે ક્રિયાવિધિ હોય એ ક્રિયાવિધિને કહેવાય નિંદણને
કરું છું બરાબર હવે નિંદણને દૂર કરવાનું એક બીજું કારણ છે કે નિંદણ જે હોય છે ઘાસ હોય એ અમુક વખત શું હોય ઝેરી હોય એવું હોય ઝેરી એ લણણીની સમયે તમને ઘણી વખત તકલીફો આપે કે તમારે કોઈ ગોતવા બેવું પડે ઘાસ અલગ કરવા બેવું પડે એ ઉપરાંત અમુક વખત નિંદણ ત્યાં નહીં છે જે ઘાસ હોય ને અમુક વખત ઝેરી હોય જે પશુ પક્ષીઓ અને માણસો માટે સારા હોતા નથી તો એટલા માટે એને અહીંથી દૂર કરવું પડે અને એ દૂર કરવા માટે બે પ્રકારના ઓજારો જો બે રીતે દૂર થાય ખેડૂતો ઘણી બધી રીતે નિંદણ દૂર કરતા હોય પહેલા તો જ્યારે ખેડ જમીન ખેડે જ્યારે ભૂમિને તૈયાર કરે ત્યારે એની અંદરથી નિંદણ શું કરી દે દૂર કરી દે બરાબર બીજું તો કે જ્યારે વાવણીઓને જે ખરપ્યું બરાબર આ બે પ્રકારના જે સાધનો હોય એના દ્વારા પણ આ નિંદણને દૂર કરવામાં આવે છે ખેડૂતો ઘણી બધી રીતે નિંદણને દૂર કરતા હોય છે સામાન્ય રીતે આપણે દાંતડા કે કોઈ વસ્તુથી લઈ અથવા તો જે નિંદણ હોય એને પકડીને ખેંચીને કાઢી લે જમીનમાં મૂળમાંથી શું કરી દે ઉખાડી દે મૂળમાંથી જે નિંદણને કાઢી લે આવી બધી કાર્યો ખેડૂતો દ્વારા કરવામાં આવતા હોય નિંદણને દૂર કરવા માટે બરાબર પછી ઘણી બધી વખત નિંદણ દૂર કરવા માટે રસાયણોનો ઉપયોગ થાય જંતુનાશક કે નિંદણ દૂર કરવાની અમુક દવાઓ આવે એ દવાનો પણ ઉપયોગ ખેડૂતો દ્વારા કરવામાં આવતો હોય છે તો એનાથી શું થાય તો કે નિંદણ જે હોય એ શું થઈ જાય સુકાઈ જાય બળી જાય અને તમારા પાકને કોઈ નુકસાન થતું નથી પણ એને વાપરવાની એને ઉપયોગ કરવાની રીત તમને ખબર હોવી જોઈએ કેમ કે જ્યારે તમે એને છંટકાવ કરતા હોય ત્યારે છંટકાવ કરતી સમયે જો તમારા મુખ ઉપર તમારા મોઢા ઉપર ને બધી જગ્યાએ તમે કંઈ બાંધેલું ના હોય તો તમને લાંબા સમય પછી એ એક નુકસાનકારક બની શકે છે બરાબર તો આવા નિંદણનાશકનો પણ ખેડૂતો દ્વારા ઉપયોગ કરવામાં આવે છે શું કરવા માટે તો કે નિંદણ દૂર કરવા માટે શેનો ઉપયોગ થાય તો કે નિંદણ નાશકનો જેમાં 2 અથવા તો 4D જેવા નિંદણ નાશક વપરાય છે બરાબર પણ એનો યોગ્ય ઉપયોગ નિંદણ નાશક કે એને પાણીમાં યોગ્ય રીતે ભેળવી અને એનો યોગ્ય ઉપયોગ કરવાની આપણને ખબર હોવી જોઈએ કે એને કેવી રીતે આપણે ઉપયોગ કરશું બરાબર પછી એનો ઉપયોગ કરવો જોઈએ એટલે એ આપણા માટે ઘણું બધું હેરાનગારક હોઈ શકે છે બરાબર તો કે નિંદણની અંદર આટલી જ વાત હતી તો કે નિંદણ એટલે બિન ઉપયોગી રીતે ઉગી નીકળતું ઘાસ એને નિંદણ કહેવાય જે તમારા મુખ્ય છોડની સાથે શું કરે પોષક દ્રવ્યો માટે સ્પર્ધા કરે જેમાં તમારા પાકને પૂરતા પોષક દ્રવ્યો મળતા નથી અને તેની વૃદ્ધિ થઈ શકતી નથી આ જો એક વાત નિંદણને ક્યાં સુધીમાં દૂર કરી દેવાનું તો એ જે ઘાસ હોય ને એ ઘાસમાં ફૂલ નો ઉગે તેને કાપવાની
ક્રિયાને લણણી કહે છે. શું કહેવાય? લણણી કહેવાય છે. લણણી બે વસ્તુથી કરવામાં આવે. એક આપણા ભારતનું જૂનું જાણીતું ઓજાર એટલે આપણું દાતરડું. શું કહેવાય? દાતરડું. નવા વિડીયોમાં અને ત્યારે આપણે આપણો પહેલો પાઠ ને પૂર્ણાહુતિ જાહેર કરી.
બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. બોલાવડાઈ દઈશું, બધા ઘરની અંદર રહેજો, માસ્ક પહેરજો, સુરક્ષિત રહેજો. મળીએ આપણે આવતા વિડીયોની અંદર.